હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે। આજે આપણે એવી રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ જે તમને તહેવારોમાં પણ ઉપયોગી થશે અને તમે પ્રસાદ તરીકે પણ ઉપયોગમાં લઈ શકશો। આજે આપણે બનાવવા જઈ રહ્યા છે બદામની બરફી। જેના માટે મેં બદામને 1 કલાક ગરમ પાણીમાં પલાળીને રાખી હતી, જેથી કરીને એના જે છોતરા છે એ ઈઝીલી નીકળી જાય। આ રીતે ઉપરની સ્કીન કાઢી લેવાની છે। એવી જ રીતે આપણે બધી બદામને રેડી કરી દઈએ। બધી બદામ છોલાઈને તૈયાર છે। હવે આપણે એને પીસી લઈએ। બદામ પીસાઈને તૈયાર છે। હવે આપણે ચાસણી બનાવી લઈએ। ચાસણી બનાવવા માટે આપણે અહીંયા પોણો કપ સાકર લીધી છે અને અડધો કપ પાણી લઈએ છે। આપણે અહીંયા 1 તારની ચાસણી બનાવવાની છે। જોઈ શકો છો તમે 1 તારની ચાસણી સરસ થઈ ગઈ છે। હવે આપણે એમાં બદામનો ભૂકો એડ કરી દઈએ। અને એને સરસ મિક્સ કરી લઈએ। સરસ મજાનું મિક્સ થઈ ગયું છે। હવે આપણે એમાં 1 ચમચી ઘી એડ કરીએ છીએ। ઘીથી સરસ મજાની શાઇનિંગ આવશે। જોઈ શકો છો તમે પરફેક્ટ મિશ્રણ તૈયાર છે। હવે આપણે એને ઠારી લઈએ। હવે આપણે એને ફેલાવી લઈએ। હવે આપણે આને ઠંડુ થવા દઈએ છે, પછી એના પર વરખ લગાડી અને કટ કરશું। બરફી ઠંડી થઈ ગઈ છે। હવે આપણે એના પર વરખ લગાવી લઈએ। એક વાતનું ધ્યાન રાખવાનું છે કે વરખને હાથ નથી લગાડવાનો, એને એના જ પેપરથી આપણે લગાડવાનું છે। હવે આપણે બરફીને કટ કરી લઈએ। સરસ મજાની સુપર સોફ્ટ બરફી તૈયાર થઈ ગઈ છે। બદામ બરફી તૈયાર છે। સર્વ કરીએ। તો મળીએ નવી રેસીપી સાથે। ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો। લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો।